खनिज विभाग थी 90 लाख नो मुद्दा माल पकड़ायो। सुरेंद्रनगर जिल्लाना पेटाळ मां मळी आवता खनिज नो बेफाम गैरकायदेसर खनन अने वहन थतुं होवानी राह उठी रही छे। त्यारे खाण खनिज विभाग नी टीमे गुरुवारे जिल्लाना वढवाण थान अने चोटीला पंथक मां कार्यवाही करीने 4 वाहनो सहित रूपया 90 लाख नो मुद्दा माल जप्त कर्यो हतो। खाण खनिज विभाग नी कार्यवाही थी खनिज चोरो मां फफड़ाट फैलाई गयो हतो। सुरेंद्रनगर जिल्लामां मळी आवती रेती, कपची, कार्बोसेल, चाइना क्ले, सफेद माटी सहित समग्र राज्य अने राज्य बहार भारे मांग छे। आथी खनिज माफियाओ बेफाम खनिज नुं गैरकायदेसर खनन अने वहन करी रह्या छे અને સરકારી તિજોરીને કરોડો રૂપિયાનું નુકસાન પહોંચાડી રહ્યા છે। બુધવારે જ સુરેન્દ્રનગર મામલતદારે રાતના સમયે ચેકિંગ હાથ ધરી એક ઓવરલોડ ડમ્પરને ઝડપી લીધું હતું, જ્યારે ખાણ ખનિજ વિભાગના અધિકારી એબી ઓઝાની સૂચનાથી સ્ટાફના સંજયસિંહ મસાણી સહિતનાઓએ ગુરુવારે જિલ્લાના વઢવાણ તાલુકાના નાના કેરાળા રોડ પર ગેરકાયદેસર સાદી રેતી ભરેલ ડમ્પર જપ્ત કર્યું હતું। આ ડમ્પરને વઢવાણ પોલીસના હવાલે કરી ડમ્પરના માલિક સામે કાર્યવાહી હાથ ધરવામાં આવનાર છે। જ્યારે બીજી તરફ થાનમાં પણ ખાણ ખનિજ વિભાગ ત્રાટક્યું હતું, જેમાં થાનમાંથી કાર્બોસેલ ભરેલ એક ટ્રક અને ચાઇના ક્લે ભરેલ એક ટ્રક ઝડપી લેવાયો હતો। આ ટ્રકમાં ભરેલ ખનિજ અંગે વાહન ચાલકો પાસે કોઈ પણ જાતના રોયલ્ટી પાસ ન હોવાનું બહાર આવતા બંને વાહનો જપ્ત કરી સુરેન્દ્રનગર બહુમાળી ભવન ખાતે લાવી સીઝ કરાયા છે। આ ઉપરાંત થાન ચોટીલા રોડ પર એક હિટાચી મશીન ગેરકાયદેસર રીતે રેતીનું ખનન કરતું હોવાનું ખાણ ખનિજ વિભાગના ધ્યાને આવતા આ હિટાચી મશીન પણ જપ્ત કરાયું હતું। તમામ કામગીરીમાં અંદાજે રૂપિયા 90 લાખ થી વધુનો મુદ્દામાલ જપ્ત કરી સીઝ કરાયો છે। ખાણ ખનિજ વિભાગની કાર્યવાહીથી ખનિજનું ગેરકાયદેસર ખનન અને વહન કરતા તત્વોમાં ફફડાટ ફેલાયો હતો।